दानन्दाम्बोधि स्मितरुचिरपूर्णेन्दुवदन प्रफुल्लाम्बोजन्मच्छदसदृश शोभाक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयति स हि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराद्नाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्री हरिकृष्णाय नमो नमः ॐ श्री पूर्णपुरुषोत्तमाय नमो नमः श्री घनश्याम महाराजनि श्री हरिकृष्ण महाराजनि श्री स्वामीनारायण भगवानि जय। बधाए वाला भक्तों ने थी जय स्वामीनारायण। ગઢડા અંત્ય પ્રકરણનું 39મું વચનામૃત ચાલે છે। શ્રીજી મહારાજ સંવત 1886ના અષાઢવદી 10મીને દિવસ દાદા ખાચરના દરબારમાં ઉગમને દ્વાર ઓરડાની ઓસરી ઉપર વિરાજમાન છે। શ્વેત વસ્ત્રો ધારણ કર્યા છે, પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા હરિભક્તોની સભા ભરાઈને બેઠી છે। શ્રીજી મહારાજે સર્વ પરમહંસને સર્વ સત્સંગી આગળ વાર્તા કરી છે, ભગવાનની માયા તે કઈ છે તો દેહને વિશે અહંબુદ્ધિ અને દેહના પદાર્થને વિશે મમત્વ બુદ્ધિ, એ જ માયા છે। એ માયાને ટાળવી પડઘા પડે છે બગા એ માયાને ટાળવી અને એ માયાને જેને ટાળી તે માયાને તર્યો કહેવાય। એ માયાને ટાળીને ભગવાનમાં પ્રીતિ કરવી એટલો સર્વશાસ્ત્રનો સિદ્ધાંત છે, તેને આજ સમજો કે ઘણે દિવસ કરીને સમજો। મહારાજ કહે છે માયાના બે સ્વરૂપ છે, એક અહંબુદ્ધિ અને એક મમત્વ બુદ્ધિ। અહંબુદ્ધિ વિશે આપણે ઘણું સમજ્યા, મમત્વ બુદ્ધિ વિશે ગઈકાલે સમજતા હતા, ચાલુ પ્રસંગ। બે અક્ષર છે મમ સંસ્કૃતમાં, મમ મમ એટલે મારું, અને ન મમ એક જ અક્ષર ઉમેરાઈ જાય, ત્રણ અક્ષર થાય, ન મમ એટલે કે મારું નથી। મમ એ બંધનવાળું છે, ન મમ એ મુક્તિવાળું છે। બે અક્ષર ભેગા, બે મ ભેગા થાય એવી ક્રિયા એ બંધનકારી થાય છે, બે મની આગળ એક ન લાગી જાય તો એ બંધનકારી થતું નથી। મમત્વ બુદ્ધિનો ત્યાગ કરીને ભગવાનના ભક્તએ આ લોકમાં રહેવાનું છે। દરેક પદાર્થોનો ઉપયોગ કરવાનો છે, જરૂરિયાત પ્રમાણે પદાર્થોને વસાવવાના પણ છે। જરૂરિયાત પ્રમાણે જે કોઈ પદાર્થની જીવન જરૂરિયાત આપણી જરૂર છે એને ચોક્કસ લાવવા પડશે, પણ એની દ્રષ્ટિ કેળવવી પડે તો મમત્વ ના થાય। અલર્ક નામના રાજા એક વખત કોઈ મોટા સત્પુરુષને ખોળવા નીકળ્યા। પહેલાં રાજાઓ સત્પુરુષોને ખોળવા નીકળતા, હિમાલયોમાં હિમાલયમાં જતા, પર્વતોમાં જતા, નદીઓના કાંઠે જતા। એટલે તો ગુણાદિત્યાનંદ સ્વામી કહે છે કે પહેલાં તો મુમુક્ષુ સાધુને ખોળતા, આજ તો સાધુ મુમુક્ષુને ખોળે છે। ધોયા ધૂળમાંથી સોનું ગોતે, એમ આજે
સાધુ મુમુક્ષુને ખોળે છે. મુમુક્ષુ કોણ છે? કયા સ્ટેટમાં મુમુક્ષુ છે? આજે આપણને આનંદ થાય, લોયા ધામ દ્વારા ગુરુજી આ લોયા ધામની સ્થાપના કરી, આજે પીવડા ઘનશ્યામ મહારાજ અહીંયા આગળ બિરાજે છે, પણ આપણા લોયા ધામ દ્વારા અહીંયા આગળ ગુરુજીએ સંતોને રાખીને કેટલી મોટી કૃપા સત્સંગ ઉપર કરી છે, કે કેટલાય ભક્તો એવા છે કે જે હજુ ફેસો ફેસ ક્યારેય ભેગા જ નથી થયા. આ ઉત્સવની અંદર પણ હજુ ઘણા બધા ભક્તો એવા છે કે જે લાઈવ કથા સાંભળે છે, છતાંય પણ કોઈક પરિસ્થિતિના કારણે એ ઉત્સવ સુધી નથી આવી શકે, પણ કથા તો નિત્ય સવાર સાંભળે છે. કેટલા બળિયા, કેટલા હરિભક્તો હજુ ભેગા નથી થયા. એ ભગતનો ફોન હતો વચ્ચે કે કથા સાંભળીએ છે, ઘરનું આખું પરિવર્તન થઈ ગયું છે. ખાવું પીવું, ડુંગળી લસણ નહીં ખાવાના, ઘરમાં મહારાજના સ્વરૂપો આ રીતે રાખવાના, મોટા પુરુષોની મૂર્તિઓ રાખવાની, સૂત્રો લગાવવાના, આ બધું કથાથી થઈ ગયું. અમે હજુ સંતોને ભેગા નથી થયા. એને કીધું, રૂબરૂ હજુ એ ક્યારેય લોયાધામ મંદિરમાં આવ્યા નથી, છતાંય પણ લોયાધામ મંદિરથી સંતો દ્વારા સત્સંગની કઈ રુચિ છે, એ રુચિ પ્રમાણે એનું ઘર અને એનું જીવન એને કરી દીધું. પરિવાર છે, લગભગ મહિને એક થાળ અહીં મોકલે છે માટે, સંતો માટે અવારનવાર સેવાઓ કરતા હોય છે. કેટલું મોટું કામ થયું. સત્પુરુષને પહેલા ખોળવા નીકળતા અલર્ક રાજા એક સોનાની વીટી લઈને નીકળ્યા છે. એક મહાત્માનો આશ્રમ હતો, આશ્રમમાં ગયા. મહાત્માને કહે છે, આ વીટી સાની છે? આ વીટી કઈ ધાતુની છે કહો. એટલે ઓલા મહાત્મા ઓળખતા હોય ને, સોનું છે આ તો. અલર્ક રાજા કે, આ સોનું નહીં, આ તો પિત્તળ છે. ઓલો કે, સોનું છે આ કે પિત્તળ છે? અને જે પેલો બાવો ગાળો દે એને, મૂરખ તારે જો મારું માનવું જ નથી, આશ્રમનું પગથિયું તું ચડ્યો શા માટે, હેઠો ઉતર, આ સોનું છે. અલર્ક રાજા ત્યાંથી નીકળ્યા. એવા બહુ મહાત્માઓ પાસે એ વીટી લઈને ગયા, પણ દરેકે એક જ જવાબ આપ્યો કે સોનું છે. અને જ્યારે અલર્ક રાજા સોનાની બીજી ધાતુનું નામ આપે, ત્યારે મહાત્માઓ ઝઘડતા અને અલર્ક રાજાને ધક્કા મારીને કાઢી મૂકતા. એમાં એ રાજા દત્તાત્રેય, જે ભગવાનનો અવતાર, એ દત્તાત્રેય ભગવાન બિરાજમાન છે ને, ત્યાં આવ્યો. ત્યાં આવીને એને કીધું, મહાત્મા મારે તમને એક પ્રશ્ન પૂછવો છે, બોલો. આ વીટી છે મારી પાસે, આ જે વીટી છે એ વીટી છે સાની? ત્યારે દત્તાત્રેય ભગવાને બહુ સરસ જવાબ આપ્યો કે આ વીટી સોનાની છે. બોલો કે, ના, આ વીટી તો પિત્તળની છે. એટલે દત્તાત્રેય તરત એમ બોલ્યા કે પિત્તળની પણ હશે? ત્યાં કે, નોય, આ પિત્તળની નોય, આ તો ચાંદીની છે. ત્યારે દત્તાત્રેય બોલ્યા, ચાંદીની હોઈ શકે? બોલો કે, આ તો લોઢાણી છે. લોઢાણી હોઈ શકે? બોલો કે, હું તમને પિત્તળ કહું છું, તમે કોઈ એ હોય, ચાંદી કહું છું એ હોય, લોઢું કહું છું એ હોય, તો આ વાસ્તવિક છે શું? બધાયમાં તમે હા પાડો છો, તમને કંઈ જ્ઞાન છે કે નહીં? ત્યારે દત્તાત્રેય કે, જો મને પૂછે ને કે આ ખરેખર શું છે, તો હું તો તને એટલું કહું કે આ ધૂળ છે. આ ધૂળ છે. લોક આને સોનું કહે છે, એટલે આ લોકમાં મારે રહેવું હોય તો તું એને સોનું કહે તો હું એને સોનું કહું, તું એને ચાંદી કહે તો હું એને ચાંદી કહું. આ દ્રષ્ટાંત એટલા માટે સમજવાનું છે કે મમત્વ બુદ્ધિનો ત્યાગ કોઈ પણ પદાર્થમાંથી કરવો હશે તો, સ્વામીએ જે વાતોમાં કીધું, આદિને વિચારવું અને અંત્યને જોવું, આદિ અને અંત્યને જોવું, મધ્યને ના જોવું, મધ્યમાં મોહ છે. કોઈ પણ પદાર્થ આ જગતમાં દેખાય છે એનો વિચાર ભગવાનના ભક્તને આદિ અને અંત્ય હોવો જ જોઈએ. ભલે બધું જ વાપરવું પડશે, કપડાં જોશે, સારો બંગલો જોશે,
સારી ગાડી જોશે, આપણે મહારાજના છીએ, મહારાજે તમને આપ્યું હોય ચોક્કસ વસાવો રાખો, પણ આદિ અને અંત્યનો વિચાર રાખીને કરું. મહારાજે મને તમને એવો ઉપદેશ નથી દીધો કે તમે મારા ભગવાન મારા ભક્ત છો એટલે તમારે કોઈ પ્રકારનો વિચાર સાંખ્ય વિચાર ન કરવો, જગતના નાશવંતપણાનો વિચાર ન કરવો, એવું નથી કીધું. આપણને મહારાજે આદિ અને અંત્યનો વિચાર કરવાનું મોટા પુરુષો દ્વારા કીધું છે. એટલે કોઈ પણ પદાર્થ હોય એનો આદિ અને અંત્યનો વિચાર કરે તેમાંથી ઓટોમેટિક પ્રીતિ તૂટી જાય. પૂર્વે જે ધૂળ હતી, કેવું દત્તાત્રેય ભગવાને સરસ એને કીધું કે હું તો એને ધૂળ જ જોઉં છું, તને લાગે છે. મમત્વ બુદ્ધિનો ત્યાગ કરવા માટે આ વિચાર બહુ જરૂરી છે. ભગવાનની માયા છે જે મમત્વ કરાવે છે. જેવી રીતે કોઈ પદાર્થો આપણી સાથે જ્યારે સંપર્કમાં આવે ત્યારે પદાર્થોમાં પ્રીતિ થાય, એક વ્યક્તિની મેન્ટાલિટી છે કે એ જે સ્થાનમાં રહેતો હોય એ સ્થાનનું વ્યક્તિને વિચાર ન હોય તો સ્થાનના બંધન થાય છે, વ્યક્તિને વિચાર ન હોય તો એના સંપર્કમાં આવવાવાળા પદાર્થોનું બંધન થાય છે, વ્યક્તિને જો વિચાર ન હોય તો એના સંપર્કમાં આવવાવાળા વ્યક્તિઓનું પણ એને બંધન થતું હોય છે. બંધન તો એક ભગવાનના મોટા પુરુષો અને ભગવાનના એકાંતિક ભક્તોનું હોવું જોઈએ, આ સિવાય કોઈ બંધન જ નહીં. આ બંધન છે એ બંધન મુક્તિનું કારણ બને છે, બાકીનું કોઈ પણ પ્રકારનું બંધન છે. કેટલીક વાર ભગવાનના ભક્તો હોય, અમારે રૂમમાં ઉતારા દેવા હોય, અથવા તો ક્યારેક કોઈક યાત્રામાં જતા હોય, બસમાં સીટો ગોઠવવાની હોય, તો ઘણીક વખત કોઈની સીટો કોઈ સાથે હોય, સંતો લગભગ જે આયોજકો હોય બધું એવું જ આયોજન કરે કે બને ત્યાં સુધી એમને ખબર હોય કે આને નાને મનમેળ વધારે છે, આને નાને સ્વભાવ વધારે મેચ છે, એમ જ ગોઠવતા હોય. છતાંય પણ ક્યારેક ના ગોઠવાયું તો કોઈ ભગવાનના ભક્ત એવી ઈચ્છા રાખે કે મારી બાજુમાં સીટ ઓલા ભગતની મૂકે તો સારું, અથવા તો સંતોને રિક્વેસ્ટ કરે કે ઓલા ભગતને બેસાડજો, પણ એમાં કારણ એટલું જ હોય કે મારું લેવલ સત્સંગમાં નીચું છે એટલે એ ભગત સાથે હું 4 દિવસ યાત્રા દરમિયાન રહું તો મારું લેવલ ઊંચું આવે, એ મારો સ્વાર્થ છે, એટલે મારી બાજુમાં એની સીટ મારે કરાવવી છે. એવું જો થાય તો ભગવાનને ભગવાનના સાધુ રાજી થાય. પણ એટલા માટે સીટ થાય કે અમે બે હરખા લેવલના છીએ એટલે અમારે ગોઠડી હારી જામે, એટલે મારી બાજુમાં સીટ જોવે, તો એની જે દ્રષ્ટિ છે મમત્વ બુદ્ધિ એનું બંધનનું કારણ થયું. જો એને શ્રેષ્ઠ ભક્તનો સંગ ઈચ્છ્યો તો એની મુક્તિનું કારણ થયું. માટે ભગવાનના ભક્તે ક્યારેય પણ, ભગવાનનો ભક્ત છે ને, સ્થાનનું, વ્યક્તિનું અને પદાર્થનું બંધન હોય જ નહીં. અને એ બંધન તો જ નહીં થાય કે એ બંધન ભગવાનના સંબંધે કરીને રાખેલું હશે, એ સ્થાન ભગવાનના સંબંધથી રાખેલું હશે, એ સ્થાન પદાર્થ ભગવાનના સંબંધે કરીને રાખેલું હશે, તો જ બંધન નહીં થાય. નહીં તો બંધન થશે. મમત્વ બુદ્ધિનો ત્યાગ કરવો એ આપણી પરમ ફરજ છે. એક જ સ્ત્રી હોય, એક સ્ત્રી, કોઈ યોગી પુરુષો છે એ સ્ત્રીને સબ જેવી જોવે, મરેલું મળદું હોય ને યોગીને એવી દેખાય. કોઈ કામી વ્યક્તિ છે એને કામિનીના રૂપમાં દેખાય, એને એ રૂપની અંદર દેખાય. અને કોઈ કૂતરું જો એ સ્ત્રીને જોવે તો એને એવું લાગે કે આનું શરીર છે, એનું માંસ હું ખાઈ જાઉં. જોયું, યોગીને સબ જેવી દેખાઈ, કામી પુરુષને કામીની એ સ્ત્રીમાં આસક્તિ થઈ, કૂતરાને મમત્વ બુદ્ધિ ખોરાક માટે થઈ, ત્રણેવે એક જ પદાર્થ જોયું પણ ત્રણેવની દ્રષ્ટિમાં ફેર છે, કારણ કે ત્રણેવના વિચારમાં ફેર છે. એવી રીતે ભગવાનના ભક્તએ નિત્ય કંઈક વિચાર એવો કરવો જોઈએ કે જેનાથી આપણા સંપર્કમાં આવતા પદાર્થો, આપણા સંપર્કમાં આવતા વ્યક્તિઓ અને આપણે જે સ્થાનની અંદર અમુક સમય 2 વર્ષ 5 વર્ષ 10 વર્ષ 25 વર્ષ 50 વર્ષ, તમે તો ગૃહસ્થ આશ્રમમાં, અમારા તો સ્થાન ફરતા હોય, આજે અહીં હોય અને કાલ ક્યાંય જવું પડે, પણ તમારા તો લગભગ એક જ ઘરમાં રહેતા હોય ને એક જ જગ્યાએ ને એક જ પરિવાર વચ્ચે, એમાંથી મમત્વ બુદ્ધિ તોડવાનો વિચાર નિત્ય ભગવાનના ભક્તએ સૂતા પહેલાં કરવો જોઈએ. રોજ રાત્રે પથારીમાં સૂઈ જાઓ એ પહેલાં એટલો વિચાર કરો કે મને કેટલી જગ્યાએ મમત્વ બુદ્ધિ છે, મારાપણાની બુદ્ધિ કેટલી છે,
અને એ મમત્વ બુદ્ધિ ભગવાન, ભગવાનના મોટા પુરુષ, ભગવાનના એકાંતિક સંતો ભક્તો એ સિવાય કેટલી જગ્યાએ છે એને બાદબાકી કરવાની છે. ઓલી તો જેટલી વધે એટલી વધારવાની છે, જેટલી વધે એટલી વધારવાની છે, પણ ઓલામાંથી કાઢવાની છે. ગ્રહસ્થ હોય કે ત્યાગી હોય, શ્રીજી મહારાજ વખતે રામાનંદ સ્વામી જ્યારે લોજમાં બિરાજમાન હતા અને ત્યારે એક ગુરુ ચેલો સ્વામી પાસે આવે, એ બંને જતા હતા દ્વારિકાની યાત્રાએ. જાનકીદાસ ને શીતળદાસ આ બે ગુરુ ચેલાઓ હતા. મહારાજ પાસે આવે, અરે રામાનંદ સ્વામી પાસે આવ્યા. સ્વામીને કે અમારું આ પુસ્તક છે, આ પુસ્તક રાખો, અમે પાછા વળતા દ્વારિકાની યાત્રા કરશું, યાત્રા કરીને પાછું લઈ આવશું, પાછું અહીંથી લેતા જશું. પુસ્તક સ્વામીને આપ્યું, રામાનંદ સ્વામીએ સેવકને આપ્યું, આને સાચવીને મૂકો, જેદી આ લોકો લેવા આવે તેદી પુસ્તક પાછું દેજો. જાનકીદાસ અને શીતળદાસ બે ગયા યાત્રા કરવા માટે. દ્વારિકાની યાત્રા કરીને પાછા વળતા જાનકીદાસનો અંતકાળ આવ્યો. અંતકાળ આવ્યો, ભગવાનના ધામમાં ગયા, આવું શિષ્યએ માન્યું છે. ત્યારબાદ એ પોતાના ગુરુનું જે પુસ્તક હતું એ પુસ્તક લેવા માટે પરત આવે છે, ત્યારે તો રામાનંદ સ્વામીની ગાદી ઉપર સહજાનંદ સ્વામી બિરાજમાન હતા. મહારાજ પાસે આવીને કહે છે કે અમે એક પુસ્તક આપ્યું હતું, એ પુસ્તક રામાનંદ સ્વામી હતા એમને દીધું, એ તો હવે ધામમાં ગયા એવું મેં સાંભળ્યું, તો મને મારું પુસ્તક પાછું મળશે? શ્રીજી મહારાજે એ જ વખતે પુસ્તક મગાવ્યું. પુસ્તક મગાવ્યું એટલે શિષ્ય બહુ ખુશ થઈ ગયા કે અમારું પુસ્તક સલામત છે. પુસ્તક મગાવ્યું, મહારાજ કે મારે તમને એક વસ્તુ બતાવવી છે. સભાને કે મારે તમને આ પુસ્તક હાનું છે એ બતાવું છે. પેલા ચેલાને કે તું થોડી વાર ઊભો રહે, મારે જોવું છે આ પુસ્તક. પુસ્તક ખોલ્યું ને તો અંદરથી પુસ્તક તો હતું જ, પણ એક ડાબલી હતી, અને ડાબલીની અંદર અડધો રૂપિયો હતો ખાલી. કેટલા રૂપિયા? અડધો રૂપિયો. અડધા રૂપિયાની આસપાસ એક સાપનો કણો હતો. એટલે ઓલો ચેલો પૂછવા માંડ્યો કે મહારાજ આ શું? મહારાજ કે આમાં તમે મૂક્યો તો સાપનો કણો? તો કે ના, આ તો હમણાં તાજો જન્મેલો હોય એવો છે. મહારાજ કે આ તારો ગુરુ છે, આ તારો ગુરુ જાનકીદાસ છે. ક્યાં? દ્વારિકાની યાત્રાએ ગયેલો એક ત્યાગી, દ્વારિકાની યાત્રાએ જવાવાળો, પગે ચાલીને જવાવાળો, દ્વારિકાધીશના દર્શન કરવાવાળો, પણ અડધો રૂપિયો લોજમાં મૂક્યો છે. દ્વારિકાની યાત્રા એને અડધા રૂપિયાની મમત્વ બુદ્ધિનો ત્યાગ ન કરાવી શકી. મમત્વ બુદ્ધિનો ત્યાગ, સ્વવિચાર, સદગુરુ થકી મળેલા વિચારને જે નિત્ય પામે છે એને જ મમત્વ બુદ્ધિનો ત્યાગ થાય છે. સદગુરુ થકી મળેલો વિચાર, આજે સદગુરુ ગુણાદિતાનંદ સ્વામીએ કેટલો સામાન્ય વિચાર આપ્યો, આ મોટા પુરુષોના હાવ સાદા શબ્દો, પણ કેટલા ઊંડા શબ્દો. આદિને અંત્યનો વિચાર કરવો, મધ્યને ના જોવું, મધ્યમાં મોહ છે. લો, આપણી ઉંમર જેટલી થઈ, 30 વર્ષના, 35 વર્ષના, 40 વર્ષના, 50 વર્ષના, જેટલી થઈ ઉંમર, એમાં એક એક વર્ષ ઉમેરીને આદિ જો હું કોણ હતો ને ક્યાં હતો ને શું કરતો હતો. અને આજથી ખાલી 100 વર્ષ ઉમેરદો ને જેટલી ઉંમર થઈ છે એમાં 100 ઉમેરદો, આના પછી શું હોય શું. બસ આટલો વિચાર કરે ત્યાં એને પોતાનું ઓરિજિનલ સ્વરૂપ, આત્મા એ મારું સ્વરૂપ છે, તરત ખ્યાલ આવી જાય. આ વચ્ચેનો મોહ છે, વચ્ચેનું જેટલું દેખાય છે મોહ છે. એવો જો વિચાર આવા સદગુરુ થકી મળેલો જે હોય એને આપણે નિત્ય કરતા હોઈએ તો જ મમત્વ બુદ્ધિનો ત્યાગ થશે. આનો અર્થ એ પણ નથી કે તમારા ધંધાને ના સાચવો. ધંધાને ચીવટતાપૂર્વક સાચવો. તમે લઈને બેઠા છો, ધંધાની તમારે ધ્યાન આપવું જ પડે. જોબ તમે વ્યવસ્થિત રીતે કરો, પણ એક વિચાર સતત રાખો. જેવી રીતે સ્ટેજ પ્રોગ્રામ કરવાવાળા વ્યક્તિને સતત અનુસંધાન હોય છે કે હું તો આ જ છું, રામ બન્યો તે હું નથી, મહારાજ બન્યો તે હું નથી, કર્ણનું પાત્ર લીધું એ હું નથી, એવું એને સતત અનુસંધાન હોય છે. એમ આપણે એટલું જ અનુસંધાન રાખવાનું કે આ બધું આ ખરે મારે બંધાવા માટે નથી, હમણાં મહારાજે હોપ્યું છે કરું છું, ત્યાં સુધી કરવાનું, પણ જેવું પડતું મૂકીએ તરત છૂટી જવું જોઈએ, તો એ બંધનનું કારણ ન થાય.
નહીં તો ઓલા ડોસા જેવું થાય. એક ડોસો ખેતરની અંદર હળ આંકે. નારદજી ત્યાં ગયા. નારદજીએ પૂછ્યું કે ભાઈ, નારદજીએ કીધું કંઈક ખાવાનું મળશે? ડોસો કે પોંક છે ઘઉંનો. તો કે ઘઉંનો પોંક દો. મહારાજ, એવા સાધુને કંઈ દેશો, હું આશીર્વાદ દઈશ. ઘઉંનો પોંક આપ્યો અને ઘઉંનો પોંક નારદજીએ ખાધો. પછી નારદજીએ કીધું કે મેં તમારો પોંક ખાધો એટલે મારે તમને વૈકુંઠમાં લઈ જવાશે, તો વૈકુંઠમાં આવશો? ઓલો ડોસો કે હું વૈકુંઠમાં આવું તો અમારા છોકરાનું બધું કામકાજ કોણ કરે? જો છોકરો નાનો છે એટલે અત્યારથી વૈકુંઠમાં આવીને કરું શું? અમારા છોકરાને કેટલી મોટી ખેતી હાચવે કોણ હું વૈકુંઠમાં આવું તો? નારદજી જતા રહ્યા, નારદજી જતા રહ્યા. ડોસો મર્યો અને ડોસો મરીને બળદ થયો, કારણ કે એને ચિંતા હતી છોકરાને ખેતીનું શું, એટલે બળદ થયો. હવે બળદ થયો નારદજીને, તોય આ તો સાધુ હતા ને, નારદજીને થયું કે હાલો ભાઈ એનો પોંક ખાધો છે, બળદ થયો તો કાંઈ નહીં, પણ હવે બળદમાંથી ઉપાડું વૈકુંઠમાં લઈ જવું. બોલો, તે નારદજી તોય આવ્યા. આ બળદના શરીરમાં તો ત્યાં આવીને કીધું, અરે ભાઈ ક્યાં તું બે પગવાળોના ચાર પગવાળોને પૂછડાવાળો થઈ ગયો? હાલ વૈકુંઠની અંદર લઈ જવું તને. આ કે આ મારી જોડનો બળદ છે ને, હજુ નાનો છે, હવે હું જો આવું તો આની જોડ તૂટી જાય, તો મારા છોકરાને ગાળે જૂતવાનું, નડે જૂતવાનું કેટલો પ્રોબ્લેમ થાય. એટલે હમણાં નથી આવવું કે તમે સાધુ થઈ ગયા, તમને શું ખબર પડે સંસારમાં કેવું હોય? નારદજી કે ભલે ભાઈ જાઉં છું, આવ્યો હોત તો સારું હતું. બળદમાંથી મર્યો, તે બળદમાંથી મર્યો ને તે પછી કૂતરો થયો. કૂતરો છોકરાના ઘરનું રખોપું કરે. નારદજી ફરી આવ્યા. અરે ભાઈ આવે તો ચાલ વૈકુંઠમાં. તો કે હું વૈકુંઠમાં આવું તો મારા છોકરાના ઘરનું રખોપું કોણ કરે? અત્યારે આ બધો માલ, કેટલો બધો પાક આવીને પડ્યો છે, એનું રખોપું કરવા કોક તો જોઈએ ને. એમાંય મર્યો, બિલાડો થયો. બિલાડો થયો ત્યારે ફરી નારદજી આવ્યા. તો કે હમણાં અનાજ બહુ પાક્યું છે, આ ઉંદરો આવીને મારા છોકરાનું અનાજ ખાઈ જાય, હાચવા તો જોઈએ ને કોક. બિલાડામાંથી મર્યો, આખરે સર્પ થયો. અને સર્પ થઈને છોકરાનો છોકરો ઘોડિયાની અંદર હૂતો હતો ને, તે ઘોડિયાની અંદર છોકરો, જે છોકરાનો છોકરો બહુ વાલો હોય ને, તેને રમાડવા માટે ત્યાં જાય, આમ ફેન લાંબી કરે, એના ગાલ ઉપર ફેન ફેરવે, ઓલો છોકરો ફેન ખેંચે. આવી રીતનો રોજનો ક્રમ થઈ ગયેલો આ દાદાનો ને છોકરાનો, રોજ આવું થાય. એની અંદર ઓલી એની મા હતી છોકરાની, એટલે આની, આના છોકરાની વહુ, એ જોઈ ગઈ એક વખત અને એને ચીસ પાડી કે સાપ સાપ સાપ, આખું ગામ ભેગું થયું. ઘાસમાં ભરાણો ત્યાંથી કાઢ્યો, અધમુઓ કરીને વગડામાં નાખી આવ્યા. ભાનમાં આવ્યો ત્યારે માંડ માંડ ચાલી શક્યો. પછી નારદજી આવ્યા. નારદજી કે કેવી લાગી તારા છોકરાની સેવા? જા હવે પાટાપિંડી કરે કે તને હળદર મીઠું ચોપડે, જા ઘેર. તો કે બાપા મને હવે વૈકુંઠમાં લઈ જાઓ. કહેવાનો અર્થ શું છે કે મમત્વ બુદ્ધિ એનો ત્યાગ કરવાનો, જે દિવસ છોડવાનું થાય. આનો અર્થ એ નથી કે આજે કોઈના છોકરા નાના હોય તો એમાં મમત્વ બુદ્ધિ નહીં, એટલે એને ભણાવવો નહીં, એને કપડાનું ધ્યાન ના રાખવું, પતિઓએ પત્નીનું કોઈ ધ્યાન ના રાખે, એવું નથી. તમારી જવાબદારી કથા સાંભળી અને કથાને કયા વિવેકથી લેવી, એ ભગવાનના ભક્તોએ બહુ ધ્યાન રાખવું. વૈરાગ્યની વાત આવે, મમત્વ બુદ્ધિના ત્યાગની વાત આવે, એનો અર્થ એ નથી કે તમે ઘરમાં રહો અને તમારા છોકરાનું તમે ધ્યાન ના રાખો. તમે ગૃહસ્થાશ્રમમાં છો, તમે દીકરા દીકરીઓનું ધ્યાન રાખો જ. મમત્વ બુદ્ધિનો ત્યાગ એનો અર્થ એ નથી કે એની કાળજી ના રાખવી. પછી ઘણાય પાકા ભગત હોય, બહુ પાકા ભગત હોય, ઇન્ડિયામાં એવા બહુ છે પાકા ભગત હોય, છોકરો હાવ હાવ ફ્રન્ટ હોય. કારણ શું? આને એટલો બધો વૈરાગ થઈ ગયો હોય કે છોકરો નાનો હોય ત્યારથી એને કોઈ દિવસ સત્સંગનું શીખવાડે નહીં, કાંઈ નહીં. બસ આપણે શું કે આ તો બધા દેહના સંબંધો બધા આ તો ભેગા થયા છે પાણીની પરબે, આવી વાત સાંભળી લીધી હોય કે પાણીની પરબે જેમ પાણી પીવા ભેગા થયા અને પછી છૂટા પડ્યા, એમાં તો પાણીની પરબે આપણે બધા ભેગા થયા છે અને છૂટા પડવાના છે, એમાં હું હેત કરું? ભાઈ હેત ના કરીશ, પણ સંસ્કાર તો દે, એને કપડાં તો લાવી દે, એને ભણાવ તો ખરો, કા પછી અમારી જેમ મુંડાઈન મંદિરમાં બેસી જવું પડે.
મમત્વ બુદ્ધિનો ત્યાગ એનો અર્થ એવો નથી થતો કે તમારી જવાબદારી ચૂકી જાઓ. તમારી જવાબદારીને નિભાવો. તમારા દીકરા દીકરી, પતિ પત્ની, મા બાપ, કુટુંબ પરિવાર એનું સંપૂર્ણ ધ્યાન રાખો. ગૃહસ્થાશ્રમના ધર્મોને બજાવો, પણ બંધનમાં ના આવશો. એટલે તો શ્રીજી મહારાજે પ્રથમના 14મા વચનામૃતમાં કીધું કે ગૃહસ્થના ધર્મ તો ત્યાગી કરતાં ઘણા કઠણ છે. ઘણા કઠણ હોય તો જ ને, અમારા કરતાં ખરેખર તમે લોકો મહાન છો. મહાન એટલા માટે છો કે તમે ત્યાં રહીને અમારા કરતાં કઠણ પાડે મહાન જ હોય ને. શ્રીજી મહારાજે કીધું કે ત્યાગીના ધર્મ કરતાં ગૃહસ્થના ધર્મ તો ઘણાય કઠણ છે, અને એટલા કઠણ ધર્મો, અમારા કરતાં કઠણ ધર્મો તો તમે પાડો છો, પણ તમને શું લાગે છે? તમને શું લાગે મામા? સંતો કેટલું પાડે છે, સંતો કેટલું પાડે છે. પણ હવે શ્રીજી મહારાજે એવું કીધું કે ત્યાગી કરતાં ગૃહસ્થના ધર્મ તો ઘણાય કઠણ છે. આવું મહારાજ પોતે બોલ્યા. તો ખરેખર અમે વધારે પાડતા હોઈએ કે તમે વધારે પાડો? પછી એ વાત જુદી છે કે તમે ના પાડો તો વાત જુદી છે. બાકી અમારા કરતાં તમારું કઠણ વધારે છે. અમારું તો બહુ હેલું, બહુ જ હેલું છે. અમારા ધર્મો પાડવા એટલે બહુ રમત વસ્તુ છે. કશું અઘરું છે કૌશિલ ભગત? કંઈ અઘરું લાગે? એકદમ હેલું બોલો. ત્યાં કેટલું અઘરું પડે? અહીં તો હાવ હેલું છે. એટલે જેને હેલું જોતું હોય અહીં આવજો. અને જેને આ મમત્વ બુદ્ધિનો ત્યાગ, વાસનાનો ત્યાગ, દેહના સંબંધીમાંથી પ્રીતિ તોડવી, આવી બધી વાતો જે તે સમયે જ્યારે ત્યારે કથામાં સાંભળો, એ સાંભળીને જે બધી કેર લેવાની બંધ કરી દે ને, એ ખોટું. વૈરાગ્યની વાત સાંભળો અને પછી તમે ગૃહસ્થાશ્રમમાં વૈરાગવાળા થઈ જાઓ. પત્ની અરે બોલો નહીં, છોકરા અરે બોલો નહીં, ધંધામાં ધ્યાન આપો નહીં, પછી કે રાખના, આ તો બધું રાખનું છે. હવે ગુનાદાન સ્વામીની વાત સમજાવતા હોય ગુરુજી જેવા પ્રકૃતિ પુરુષોથી રાખના પડીકા, અને પછી એ વાતો થતી હોય ને બધું રાખના પડીકા જેવું સમજાઈ ગયું, પછી ધંધામાં ધ્યાન આપે નહીં, કંઈ થાય નહીં, બે મહિનામાં ટેન્શનમાં આવે, તે પાછું આખું રાખનું પડીકું પાછું આખું સોનાનું કરવું પડે એવું થાય. એના કરતાં જે જેમ છે એમ રહેવાનું. કથા વાર્તાને સત્સંગની વાતો એટલા માટે છે કે શું, પર્વતભાઈ એ મૂર્તિમાં રહેતા, ખેતી કરતા, પાલન પોષણ બધું કરતા, દાદા ખાચર હતા, એ ભગવાનના સ્વરૂપમાં નિષ્ઠાવાળા, બધું તો બધો વ્યવહારને બધું જ ચલાવતા અને બરાબર એક્યુરેટ ચલાવતા, ધ્યાન રાખીને કરતા. મમત્વ બુદ્ધિના ત્યાગવાળા હતા. જેદી મહારાજ સુરા ખાચર હતા, તો સુરા બાપુ કેટલી જમીન મોટી, કેટલી મોટી જમીનની અંદર ખેતી કરાવતા, બધું જ કરતા. પણ મમત્વ બુદ્ધિનો ત્યાગ, મહારાજની ચિઠ્ઠી જેદી મળી તેદી પાદરમાંથી હાલતા થઈ ગયા. આટલી તૈયારી રાખવાની કે જે દિવસે આપણને ભગવાન કે ભગવાનના મોટા પુરુષો આપણને આજ્ઞા કરે મહારાજ કે તું પરમહંસ થા, તો તત્કાળ પરમહંસ થાય, આટલી તૈયારી સહિત. તમે સંસારની અંદર લહેર કરો ને, તમે તમારા દીકરા દીકરીઓ પરણાવો, મોટા કરો, કાંઈ વાંધો નહીં, પણ ભગવાન તમને એમ કે આ ઘડીએ ને આ પડે નીકળી જાલ, તો કે આ મૂક્યું. બસ આટલી બુદ્ધિથી રહેવાનું. એને મમત્વ બુદ્ધિનો ત્યાગ કહેવાય. કંઈ બાજુની અંદર બેઠા હોય ને બોલવું નહીં, જેસમણ કરવા નહીં, હાચવાનું નહીં, છોકરાને ધ્યાન આપવાનું નહીં, ધંધાને ધ્યાન આપવાનું નહીં, જોબનું ધ્યાન રાખવાનું નહીં, એ મમત્વ બુદ્ધિનો ત્યાગ નથી. એ તો દુઃખ ઊભું કરવાનો છે. શ્રીજી મહારાજ કે વ્યવહાર જો, વ્યવહાર તો જોવો જ. શ્રીજી મહારાજ પણ સાચવતા, મહારાજે જો દુષ્કાળ પડતો ત્યારે હરિભગતને દુઃખ હતા, ત્યારે શ્રીજી મહારાજ સ્વયં અનાજ લઈને ગયા છે, અને મહારાજે કેટલાયને સમજાવ્યા છે અનાજ ભેગું કરજો. વર્ષ પહેલાંથી કીધું હતું, તોય મહારાજના વચનમાં વિશ્વાસ નહોતો, એ લોકો દુઃખી થયા ને, મહારાજ સ્વયં ગયા એને અનાજ આપવા. એટલે વ્યવહારને પણ સાચવો, એને પણ જોવો, એનું પણ બેલેન્સ રાખવું, કુટુંબ પરિવારના સંબંધોનું પણ બેલેન્સ રાખવું, બંધનમાં ના આવવું. બસ વાત આટલી છે. બેલેન્સ રાખવું, ઉપરથી ઓલું કરો ને એમાં તો વધારે પછી દુઃખ આવે ને વધારે બંધન થાય. એટલે મમત્વ બુદ્ધિના ત્યાગની અંદર એટલો વિવેક ચોક્કસ રાખવાનો. આ એટલા માટે આ વિવેક શીખવાડક પાછું બુદ્ધિનો ત્યાગ કરવામાં ઘણી વખત આવું થઈ જાય કે કોઈ ધ્યાન જ ના આપે પછી. પણ એવું ના થવું જોઈએ. કેવું? જો મહારાજ વખતે થઈ ગયું. એક ધોળકા ગામની અંદર એક ગોવિંદરામ કરીને હતા હરિભગત. તે શ્રીજી મહારાજ આવ્યા, દર્શન દીધા, અને ગોવિંદરામને કે હું તને લેવા આવ્યો છું. ગોવિંદરામ કે મહારાજ તમે તો બહુ દયાળુ છો,
તમે દયાળુ નહીં મહારાજ, કે હું દયાળુ ને ભાઈ, કૃપાળુ નહીં બહુ કૃપાળુ. તે મહારાજ તમે દયાળુ છો તો એટલી દયા ના કરો, તમે તો મને લેવા આવી ગયા, પણ મારે પ્રભુ આ બધાનું કેટલું કામકાજ હજુ બાકી છે, દીકરા દીકરીઓ બધું પરણાવવાનું બાકી છે ને કેટલું બધું મારે છે, તો તમે દયાળુ કેવા? મહારાજ કે સારું, તો અમે જીવરાજ શાહને લેવા જઈએ. તે જીવરાજ શાહ હતા એ હરિભગત હારા. એવું વિચારો કે અંધકાળે મહારાજે જેને દર્શન દીધા હોય એ ભગત કેવો હોય? પણ મમત્વ બુદ્ધિ, મહારાજ કે મમત્વ બુદ્ધિનો ત્યાગ કરવો, એ બધું જ કરવા છતાંય પણ અઘરું તો છે, કારણ કે તમારે ધંધોય કરવાનો, જોબ કરવાની, છોકરા સાચવવાના, પતિ પત્નીના સંબંધો સાચવવાના, સંબંધીઓના સંબંધ સાચવવાના, બધાની વચ્ચે મહારાજ આવે તો જાણે કશું કરવું જ નથી. લો, આટલી તૈયારી રાખવાની. એટલે બહુ સોલિડ વિચાર હોય તો થાય ને, બહુ સોલિડ વિચાર હોય તો થાય, નહીં તો ના થાય. અને સારું, એ જે મહારાજનું આવવું એનું કંઈ નક્કી થોડું છે કે હાલો 2024ની સાલમાં 20મી ડિસેમ્બરે આવવાના છે, એનું કંઈ નક્કી છે? એવી ખબર હોય કે 2024ની 20મી ડિસેમ્બરે હાંદના ફાળા પાંચે આવશે તો નો પ્રોબ્લેમ, કે 2050ની અંદર 5મી નવેમ્બરે સવારના 4 વાગે આવશે તો નો પ્રોબ્લેમ. પણ એવું તો કાંઈ છે નહીં, આ તો ગમે ત્યારે વીજના ઝબકારાની જેમ આવી જાય કે હાલ ભગત આવે. તો એ જરૂરી છે, ઓલું જરૂરી છે. એટલે કઠણ તો ત્યાં બહુ જ છે. એટલે હજુ જો તમને કઠણ લાગે ને તો હજુ સમજીને આવજો, હા, વાંધો નથી. જીવરાજ શાહને ત્યાં ગયા. જીવરાજ શાહને જઈને મહારાજ કહે, હવે ભગત અમે તમને લેવા આવ્યા છે. જીવરાજ શાહ કે, મહારાજ મારી દીકરીની દીકરી હજુ પરણાવવાની બાકી છે, મારી વખાર વેચવાની બાકી છે, તમે બહુ વહેલા આવી ગયા. મહારાજ કે, જઈએ ત્યાં? મહારાજ ઉપડો, ખાલી યાદ ગયા. મહારાજ બોલો, લેવા આવેલા મહારાજ ખાલી યાદ ગયા. આ મમત્વ બુદ્ધિ, વખારને વેચવી જોઈએ, ચોક્કસ વેચવી જોઈએ. દીકરીની દીકરીને પરણાવવાની છે એની ચિંતા પણ ભલે કરવી જોઈએ, પણ મહારાજ આવ્યા ને પૂરું થઈ ગયું. હવે આ તો કેટલો સોલિડ વિચાર કરવો પડે, કેટલો વિચાર રોજ કરે ત્યારે થાય. મન કહો, એક દાળ, એક ખીચડી બનાવી હોય ને, ખીચડી ઘણા ભક્તોને પેલી 3 દિવસે ખીચડી બનાવવાની થાય ને, મહિનામાં 3 દિવસ. હા, જેને બનાવવાની થતી હોય એ બનાવજો ભાઈ. હા, આળસુ ના રહેતા કે સાયન્સ આમ કે છે ને ઓલું આમ કે છે, અને રજસ્વલા ધર્મ તો બધો શાસ્ત્રોમાં એ વખતે બધાએ હું બધા વડીલોએ લખી નાખ્યો, બાકી એવું કંઈ છે જ નહીં. આવું કોઈ દોરડાપનમાં ના રહેતા. જે મહારાજે લખ્યું અને મોટા પુરુષોએ કીધું એ એમ જ હોય. રજસ્વલા સ્ત્રી છે ને, એનો પડછાયો સાપ ઉપર પડે ને તો સાપ આંધળો થઈ જાય. શાસ્ત્રમાં લખ્યું છે, સર્પ ઉપર રજસ્વલા સ્ત્રીનો પડછાયો સાપ ઉપર પડે, સાપ આંધળો થઈ જાય. હવે આ આળસુનો પીર 3 દી રાંધવા માટે 3 દી રાંધવું ના પડે, એટલા માટે કે હવે બનાવી દે ને જમી લઈશું, ભગવાનને થાળ નહીં ધરાવીએ બીજું હું. પણ ભગવાનને થાળ ના ધરાવે એ તો વિચાર કે તારા એના પડછાયાથી સાપ આંધળો થઈ જાય, તું આખું એના હાથનું ખાઈ જાય, તારી હું દશા થશે. જે શાસ્ત્રમાં લખ્યું છે સાચું જ હોય. અહીંના અહીંના વૈજ્ઞાનિકોએ આ તો રિસર્ચ કરેલું છે કે રજસ્વલા સ્ત્રી જે એકદમ આમ ખીલેલું પુષ્પ હોય ને, બહુ સરસ પુસ્તક હમણાં અમે ફ્લોરિડા હતા ને, ફ્લોરિડાની અંદર આ પ્રશ્ન પૂછ્યો હતો યોગેશ ભગત, ડૉક્ટર યોગેશ ભગત છે ને આપણા, એને ત્યાં પ્રશ્ન આવ્યો બહેનોમાંથી. અને પ્રશ્ન આવ્યો ને ત્યારે નારાયણ મામાનું પુસ્તક છે પંચવર્તમાન, એમાંથી બહુ સરસ એ પછી મને ઋષિ સ્વામીએ ખોળીને આપ્યો. અને એની અંદર બધા અલગ અલગ ડૉક્ટરોના બધા રિપોર્ટો હતા, અહીંના વૈજ્ઞાનિકોના રિપોર્ટ હતા, એમાં આ બધા લખેલા હતા, પ્રયોગો થયેલા છે. ફૂલને અડે ફૂલ મુરઝાઈ જાય. બોલો, આવું લખ્યું છે. હવે આવું શાસ્ત્રમાં એ વખતે ઋષિમુનિઓ તો કંઈ આવું રિસર્ચ કરીને લખ્યું નહોતું, પણ જે લખ્યું છે ઋષિમુનિઓએ એ જાણીને જ લખ્યું છે. એનું તો રિસર્ચ કરેલું હતું, વિજ્ઞાનને આજ ખબર પડી કે આવું છે. બોલો, ઋષિમુનિઓ લખ્યું જ છે સર્પ આંધળો થાય એના પડછાયાથી. તો એ ધર્મ પાળવો જ જોઈએ. રજસ્વલા ધર્મ જેના ઘરમાં ન પડાય એના ઘરમાં ભગવાન રહે જ નહીં. કોઈ દાવો ના કરે કે હું ભગવાનને હારા વાઘા ધરાવું, ઘરે ના ધરાવું, ભગવાન કેમ માર ઘેર ના રહે? તોય ના રહે. ધર્મના લાલાને ધર્મ બહુ વાલો છે. જેટલો ધર્મ ઢીલો એટલો ધર્મનો લાલો ઢીલો. એ આપણા હૃદયમાં કે આપણા ઘરમાં આવે જ નહીં, ગમે એટલા શણગાર કરી દે ઉપરથી,
પણ જો ધર્મમાં ઢીલા પડ્યા, તમે ગૃહસ્થ આશ્રમમાં છો 100% તમારે તમારે તમારી રીતનો પાડવાનો છે, તમને જેવું મહારાજે કીધું છે એવો પાડવાનો છે, પણ પાડ્યા વિના તો ના જ ચાલે, ના જ પાડવો જ પડે. આજે તમે જો ભગવાનના ભક્તો ભગવાનને રાજી કરવા માટે શું નથી થતું, બધું જ બને છે, તાકોય ઘેર બને ને બ્રેડેય ઘેર બને ને બધું બને છે. એટલે એવું બધું ઘેર બનાવીને પછી જમવું જોઈએ, પણ જે તે ના ખાવું જોઈએ, જ્યાં ત્યાંનું ના ખાવું જોઈએ. હું એ કહેવા માગતો હતો કે 3 દિવસ રસોઈ કરવાની આવે, એ કરતો હોય ને પ્રેક્ટિસ હોય તો એને ખબર પડે, તોય ઓલું થોડું આમ દૂરથી બાઈઓ શીખવાડે, ખીચડીમાં આટલું મીઠું નાખો, આટલું હળદર નાખો, આટલું આ કરો, તો એ આવો 4 દિવસમાં ભૂલી જાય પ્રેક્ટિસ ના હોય તો. એમ જો વિચારની પ્રેક્ટિસ ના હોય કે મારે આ લોક મૂકીને જવાનું જ છે, મારું આ લક્ષ નથી, હું જે કાંઈ કરું છું, આ લોકની જેને આશા તજી છે પરલોકના સુખ સારું રે, એને સતત એમ છે કે મારું જવાનું તો ક્યાંક બીજે છે, જવાનું તો બીજે, જવાનું તો બીજે છે. લો આપણા સુખ સ્વામી હતા, મહિનો માટે આવ્યા હતા, ચાલો મહિનો ફરશું ને બધું કરશું, તબિયત બહુ બગડી, 2-4 દવાઓ બદલીને બધું કર્યું, પણ ફેર બહુ ઓછો લાગ્યો, અને એમને લાગ્યું કારણ કે વર્ષમાં 1 વખત તો દવાખાને પહોંચ્યા જ હોય હોસ્પિટલમાં, એમને લાગ્યું કે હવે જો અહીં વધશે તો અહીં આગળ હોસ્પિટલમાં દાખલ થવું એટલે અઘરું, એના કરતાં ઇન્ડિયા ભેગો થાવ. તો મહિના પછી જવાનું કે 20 દિવસ પછી જવાના હતા, 2 કે 5 સપ્ટેમ્બરની ટિકિટ હતી, ત્યારે જવાના હતા. હવે ગઈકાલ રાતે 12 વાગે ગુરુજી અરે વાત થઈ, નક્કી થયું ને આજ નીકળી ગયા, તો કાંઈ કઠણ પડ્યું, કઠણ પડ્યું નહીં. કેમ? વિચાર હતો જ કે 5મીએ જવાનું જ, કાલ જતા રહીએ. અમારે જોકે સંતોને એવું જ હોય, પણ છતાંય માની લો કે મને એમ કીધું 2 વરસ અહીં આગળ રહેવાનું છે, અને મને એમ થઈ ગયું કે ચાલો 2 વરસ તો છીએ, હારું અહીં કાજુ બદામને એની વચ્ચે કોને ના ગમે, મને તો ગમે. અને પછી અચાનક એમ થાય કે ના ભાઈ હવે કાલ નીકળી જાઓ, અહીં બહુ જરૂર છે, તો થાય. પણ વિચાર જ હોય કે આપણું કોઈ સ્થાન છે જ નહીં, આપણે કોઈ સ્થાનમાં ફિક્સ નથી, આપણે કોઈ વ્યક્તિ સાથે ફિક્સ નથી, આપણે કોઈ પદાર્થ સાથે નથી, આજ હોય ને કાલ ના પણ હોય, જે પદાર્થ આજ છે કાલ મૂકવો પણ પડે, એવી સતત વિચારની તૈયારી હોય તો ઓહો જાને છૂટેલું જ છે. એ વિચાર તો અમારે અને તમારે બેયને રાખવો પડે એવો છે. આપણે બહુ સુખી રહીએ, જીવનમાં સુખી થવું હોય ને તો મમત્વ બુદ્ધિનો ત્યાગ કરીએ, બહુ સુખી થવાશે, બહુ સુખી થવાશે. આનંદ પ્રશ્નો સોલ્વ, અહમ અને મમત્વ બુદ્ધિ બે, કારણ કે માયા ટળી ગઈ એટલે સુખી જ થાય ને, બે જ માયા છે, અહમ ને મમત્વ, બે જ બંધનનું કારણ છે. તો હું એ કહું છું કે રસોઈની જો પ્રેક્ટિસ ના હોય તો, રસોઈની પ્રેક્ટિસ ના હોય તો રોજ ખીચડી જુદી જુદી બને. હા, ખીચડીના 3 લેયર થાય, ખાલી ખીચડીમાં મીઠું હળદર જ નાખવાનું હોય ને તો એ 3 લેયર થાય. હા, નીચે પુડલા થાય, પછી એની ઉપર ખીચડી થાય, અને એની ઉપર કઢી થાય, કારણ કે વિસલ કેટલી મારવી, પાણી કેટલું મૂકવું ખબર ના હોય તો નીચે તમારા આમાં એકદમ કાળો કોલસો થાય, પછી એની ઉપર છે ને કઠણ ભાગ થાય, અને એની ઉપર પછી તમે જુઓ ને તો કઢી થઈ ગઈ હોય, એવું થાય, પ્રેક્ટિસ ના હોય. એમ જો મમત્વ બુદ્ધિના ત્યાગના વિચારની પ્રેક્ટિસ ના હોય તો પછી ખીચડી અંતકાળે ચોટે, બીજું કાંઈ ના થાય. મહારાજ આવે ને ત્યારે ખીચડી ચોટે, એ ચોટી ગઈ, મહારાજને ના પાડી દીધી, મહારાજ હમણાં મારે આટલું કામ બાકી છે. એટલે ભાઈ તું જઈશ, પછી તું નહોતો તે દી નહોતું કરતા કોઈ, આમ તું જઈશ તોય કરશે, અને એવું થાય. માટે ભગવાનના ભક્તે નિત્ય મમત્વ બુદ્ધિના ત્યાગના વિચારમાં મંડ્યા રહેવું. અને મહારાજ કે એ જે માયા છે એ માયાને ટાળવી, અને એ માયાને જેને ટાળી તે માયાને તર્યો કહેવાય, એ તર્યો એ માયાને ટાળીને ભગવાનમાં પ્રીતિ કરવી, આવો સર્વશાસ્ત્રનો સિદ્ધાંત છે. એ માયાને ટાળી આવા ઘનશ્યામ મહારાજમાં પ્રીતિ કરી દેવી, એ અહમને મમત્વ તાળી, એ અહમ મમત્વ ભગવાન લક્ષી કરી દેવું. કેવું? કે હું કોણ છું નહીં, હું કોનો છું, એવું અહમ ધરવું. મમત્વ એવું કે આ મહારાજ મારા છે, આ સંતો મારા છે, મમત્વ બદલી નાખવાનું બસ, આ સંતો મારા છે, આ ગુરુજી મારા છે, આ લોયાધામ મારું છે. સ્થાનનું બંધન વાંધો નહીં, આવા બંધન કરવાના, આવા બંધન કરી દઈએ ને
એ બંધન મુક્તિનું કારણ થઈ જાય. આ મહારાજ મહારાજ મહારાજને મહારાજને શું શું જોશે. હમણાં જ એક દાદા છે જ્યોર્જિયાના, એ કે મહારાજને રોજ 1.5 લિટર મારી દૂધની સેવા, 365 દિવસ મારા તરફથી 1.5 લિટર દૂધ ધરાવવાનું, અને મહારાજને અંદર જે મસાલા જરૂર પડે દૂધમાં મસાલા નાખવાના અને રોજ દૂધ ધરાવવાનું. કેવો ભાવ બોલો. કેટલા બધા ભક્તોએ રોજના હાર, મહારાજ જે હાર ફૂલના પહેરે એ ફૂલના હારની સેવા, કે સોમવારનો મારો, મંગળવારનો મારો, મંગળને ગુરુનો જ મને યાદ છે કે બે જણના છે, પછી એમના 2-3 જણના આવ્યા, વાર જુદા જુદા છે, કે ફૂલના હાર અમારા પહેરે. કેવો ભાવ. અહીંયા આગળ મહારાજને ખબર છે, તમે મહારાજનો અપખોરો પાણીનો લોટો છે ને આટલો જુઓ ને, એક આખો સ્ટીલનો જગ ભરાઈ જાય આટલો, એટલો અપખોરાનું પાણી મૂકવામાં. ગુરુજીએ કીધું બધું મિનરલ વોટર જ ધરાવવાનું. અત્યાર સુધી તો નળનું જ, અમે તો બધું પહેલાં આગળ તો નળનું જ પીતા ને બધું, પણ કે ઠાકોરજીને હવે મિનરલ જ ધરાવવાનું. બોલો, તો હજુ મનીષભાઈની સેવા કરેલા બોટલ કેટલા બધા પડ્યા છે, એનું જ જળ મહારાજ પીવે છે. કારણ કે મહારાજની સેવા એવી રીતે, મહારાજમાં પ્રીતિ એ કોણું નામ, પ્રીતિ એનું જ નામ. પ્રીતિ થાય ક્યારે, કોઈની અંદર હેત ક્યારે થાય, જ્યારે તમે એની સેવા કરો ને ત્યારે તમને એની એની અંદર હેત થાય. ત્યાં સુધી હેત ના થાય. આજે આ ઓલા ભગત ભરતભાઈ મેનપુરાવાળા, એને એના ઘરવાળાએ જે પેલો 14 તોલાનો સોનાનો સેટ આપ્યો છે, રાઈટ, એ સોનાનો સેટ એ પરિવારે આપ્યો છે, શું કહે એની સ્થિતિ છે કે એટલું બધું દાન કરી દે, એટલા બધા એની પાસે રૂપિયા છે? ના, પ્રેમ ભગવાનની અંદર પ્રીતિ એ ખેંચી લાવે. એક મહારાજને એક ડાયમંડનો હાર હમણાં રાત્રે ઘણી વખત પહેરાવે છે. એ ડાયમંડનો હાર છે ને એ 10-11 હજાર ડોલરનો છે. હમણાં જ એક ભગતે દર્શન કર્યા ને, કહી ગયા કે આ સેવા મારી, લો ડાયમંડનો હાર છે. એ પ્રીતિ છે, પ્રીતિ છે. આપણા પરિવારની અંદર એક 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 ભક્ત છે, તો હવે એની એને એને તો તમારે ના પાડવી પડે એની, કારણ કે એની સ્થિતિ જ નથી. છતાંય પણ મહારાજ માટે કે તમે નહીં લો તો હું ગલ્લામ નાખી દઈશ, એને મહારાજ માટે સોનાનો દાગીનો જ દીધો. પ્રીતિ છે. ભગવાન માટે કંઈક આપણા જીવનની અંદર કોઈ પણ પ્રકારની સેવા, એવું જરૂર નથી પૈસાની જ સેવા. ભગવાન માટે ફ્રૂટ કોઈ લાવ્યું, ભગવાન માટે ફ્રૂટ ના લાવ્યું, ભગવાનની સામે આવીને બેઠા, ભગવાનના મંદિરના કાર્પેટ ઉપર વેક્યુમ કર્યું, એ બહુ મોટી સેવા છે. પણ ભગવાનમાં પ્રીતિ થાય, અહમને મમત્વ વિચારથી તો ટળે, પણ સૌથી મોટામાં મોટું કારણ ભગવાનમાં જેટલી પ્રીતિ, અને ભગવાનમાં પ્રીતિ થવાનું કારણ છે સત્પુરુષમાં પ્રીતિ. આ ક્રમ છે. ભગવાનમાં પ્રીતિ ડાયરેક્ટ કોઈને થઈ નથી ને ક્યારેય થશે નહીં. હજુ આજ સુધી ગુણાદિતાનંદ સ્વામી કે 50 કોટી યોજન પૃથ્વીમાં અમે કોટી કલ્પ થયા જોઈએ છે, સાધુના સમાગમ વિના ભગવાનમાં ચોટ્યો હોય, ભગવાનને પામ્યો હોય એક દીઠો નથી. સત્પુરુષ તો જોઈએ જ, તો જ ભગવાનમાં પ્રીતિ થાય, એનો મહિમા કહેવા જોઈએ ને. જેનેમાં પ્રીતિ હોય, ભક્ત ચિંતામણીના 76મા પ્રકરણની અંદર સંતો ગુજરાતમાં ફરે છે, અને ત્યારે સંતો જે વાતો કરે છે, સંતોને રાત્રે સ્વપ્નમાં ભગવાન આવે છે. સ્વપ્નમાં ભગવાન આવ્યા દરેક સંતોને. હવારની અંદર સંતો દાતણ કરતાં કરતાં, પ્રકરણ 76મું વાંચજો, એની અંદર સંતો સવારમાં દાતણ કરતાં કરતાં વાતો કરે છે કે એક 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 કે મેં મહારાજને હાર પહેરાવ્યા ને, એક કે મહારાજને હું બાદ ભરીને ભેટ્યો ને, એક કે મહારાજને મેં ચંદનની અર્ચા કરીને, એક કે મહારાજને મેં સારી વાનગીઓ બનાવીને ધરાવી ભગવાન જમ્યા, એક કે મેં ભગવાનને શ્વેત વસ્ત્રમાં જોયા. આવી સંતો પરસ્પર હવારે ઉઠીને વાતો કરે છે. ત્યાં ભક્ત ચિંતામણીના પ્રકરણમાં લખાયું, જેવા ડીથાતા સ્વપ્નમાંહી તેવાના તેવા પધાર્યા. જેવા સ્વપ્નમાં સંતોએ જોયા હતા એવા જ મહારાજ આવ્યા. જે રાત્રે સંતોએ મહારાજની પૂજા કરી હતી, જે ઉપચારોથી સ્વપ્નમાં, એ જ ઉપચારો ધારણ કરીને મહારાજ આવ્યા. સંતો દોડી દોડીને મહારાજની પૂજા કરવા લાગ્યા, ભેટવા લાગ્યા. મહારાજને જાણે સ્વપ્નમાં કેટલાય એવું જોયું, મહારાજને જાણે ચાટતા હોય એવું પણ જોયું. એવા સંતો ભગવાનમાં પ્રીતિવાળા અને હેતવાળા, અહમ અને મમત્વરૂપી માયાને ટાળીને ભગવાનમાં પ્રીતિ કરવી એ મુમુક્ષુનું પરમ કર્તવ્ય છે. મહારાજ કે સર્વશાસ્ત્રનો એ જ સિદ્ધાંત છે, એ માયાને ટાળીને ભગવાનમાં પ્રીતિ કરવી. તેને આજ સમજો કે ઘણે દિવસ કરીને સમજો, આપણે આવું જ કરવાનું છે. આપણા જીવનમાં મહારાજ અને મોટા પુરુષની કૃપાથી આવું થાય છે. ધીરે ધીરે એને વધારીને એનું લેવલ અતિ ઊંચું આપણે લઈ
કરવાનું છે. આપણને અહીં મહારાજે અહીંયા આગળ ગુરુજીએ રાજી થઈને ઘનશ્યામ મહારાજ આપ્યા, બસ એ ઘનશ્યામ મહારાજમાં પ્રીતિ થાય, એની મૂર્તિ યાદ રહે, એના માટે કંઈક થાળ જે કાંઈ થાય, જેવી સેવા થાય એવી એ ઘનશ્યામ મહારાજ માટે આપણે જેટલી કરીશું એટલી આપણને પ્રીતિ વધતી જ રહેશે, વધતી જ રહેશે, વધતી જ રહેશે. એ ભગવાનની અંદર આપણને હેત પણ હંમેશા વધતું જ રહેશે, વધતું જ રહેશે. એ હેત વધારવા જ અહીંયા આગળ ઘનશ્યામ મહારાજ બિરાજે છે. માટે જે અક્ષરધામમાં છે એ જ ગુરુજીના વચને અહીં બિરાજે છે એવું આપણે દ્રઢતાપૂર્વક રાખી મહારાજમાં હેત કરવું, વીકડેઝમાં વારે વારે દર્શને આવ્યા કરવું, નવરા પડીએ એટલે મંદિરે મહારાજ સામે રહેવું, એક દિવસ પણ હાંજ એવું નજીકમાં રહેતા 25-30-40-25-30 માઇલ સુધીના એરિયામાં રહેતો એવો કોઈ ભગત ના હોય કે જે શનિવાર બીજા વીકડેઝમાં ના આવે. એક વખત તો મંદિરમાં સોમથી શુક્ર અને રવિ એ વારમાં એક વખત તો હાંજે આવવું આવવું ને આવવું તો જ પ્રીતિ કહેવાય. એ મામા કે બે દી, પણ એક દી તો આવવા દો, આ તો પ્રીતિ ધીરે ધીરે જાગે, તરત ના વધે. એટલે એક દી છેવટે દર્શન માટે બધાએ આવવું એવો નિયમ રાખો, ત્યારે જ ભગવાનમાં હેત સાચું કહેવાય. શ્રી ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિદાત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણ નીલકંઠમ ભજે. શ્રી ઘનશ્યામ મહારાજની જય.